તો જય માતાજી ખેડૂત ભાઈઓ। हाँ कर તો આજે આપણે આ 250 પાવરની વેલ્ડિંગ કરવાની પેટી લાવ્યા છીએ। તો આપણે એને આજે ખોલીને જોવાના છીએ તે એની સાથે શું શું આવે છે તો અને કેવી રીતના વેલ્ડિંગ થાય છે એ પણ જોવાના છીએ। આપણે હાથીનું એક મોર પગું ભાંગ્યું છે તો એમાં આપણે વેલ્ડિંગ કરવાના છીએ। જો પેટીની સાથે ચશ્મા આવે છે એક સાથે અને વાયર અને પેટી કાઢી છે। જો કમ્પ્લીટ નવી પેટી એની સાથે એક અર્થિંગનો વાયર ને વેલ્ડિંગ કરવાનો વાયર છે। હું સામાન આવી રહ્યા છે દેખાડ તો જો આ અર્થિંગનો વાયર છે અને આ વેલ્ડિંગ માટેનો ચશ્મા એક તો જે કોઈ ખેડૂત ભાઈઓ આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લો। તો આપણી ચેનલ ઉપર અત્યારે 500 માથે સબસ્ક્રાઈબર થયા છે તો તમે જલ્દીથી મારા 1K સબસ્ક્રાઈબર પૂરા કરાવો આપણી દેશી ખેડૂત ચેનલ ઉપર। તો જલ્દીથી ખેડૂત ભાઈઓ બધાએ સબસ્ક્રાઈબ કરો અને 1K સબસ્ક્રાઈબર પૂરો કરવામાં તમારો સપોર્ટ આપો। પાવર આપ તો કેમ છે તો આગળ આપણે આમાં વાયર ફિટિંગ કરીને જોઈએ કેવી રીતના વેલ્ડિંગ થાય છે। તો જો વાયરની સાથે આગળ જોઈન્ટ કરી દેવી પાવર આપીને। તો આ જો વાયર બાંધેલો છે આગળ તોડીને કરી નાખીશું ફિટ। આ કાંકરા લાવ્યા છે વેલ્ડિંગના। તો આ અર્થિંગનો પાવર અહીંયા ફિટ કરી દેવાનો। આટા વાળું છે અર્થિંગ ને આ વેલ્ડિંગ આ અર્થિંગનો છે જો તાંબાનું ધાતુ ફિટ કરેલું છે અંદર એટલે સારી રીતે અર્થિંગ પકડે। આ વેલ્ડિંગ માટેનું પાવર લીધો છે અહીંથી। બે ઓલા થઈ જાય એમ ને વેલ્ડિંગ કરવાના ના ના એ અર્થિંગ ઠીક એ અર્થિંગનું છે એટલે અર્થિંગ નો એનું છે કે શીપા વાળો અર્થિંગ શીપો માં એ ભાઈ આમને ઓલું હોય ઘણું પડશે હા। આ છે આપણું ડ્રીલ। જો ભાઈ સચમાં વચમાં પહેરી લીધા છે આ કાંકરો કાઢ્યો છે એને કેટલો 1 મીટર રાખ્યો છું ના એ ઓછો કરીને આપણે એક કામ હો કે હો માથે રાખો ને બસ 107 હો માટે પેલા રાખી તો આ મોર પગું ભાંગી ગયું છે એને વેલ્ડિંગ કરવા હાટુ સ્પેશિયલ લીધી છે પેટી। જુગાડ કરો હા જુગાડની વસ્તુ બધી બનાવવા હાટુ કાંકરાને પછી ભીંસ જ દેવા મળે એકદમ હાલવા મળે એટલે સોટા તો ભીંસ જ દી દેવું
65 માથે છે 167 જીતની જેમ 70 ને 80 ને 90 માં નાખશો પણ એ ગમે થાય જાય ને ખમાઈ લગાડી દે પછી તો સકડીથી વ્યવસ્થિત કરી નાખાય. આને છે ને એમ કરવાનું હાવ ઈઝી મૂકવાનું જે હું આમ ગમતીને કરી દઉં એમ નહીં કરવાનું જો આવી રીતનું આમ કરવાનું એ ઓલું થાય નકર આમ તમે તાણી કરો તો કાંકરો સોંટી જાય આવી રીતનું આસું નાખવાનું હાથ આવડી જાય ને તમારે જેમ વેડી જ્યાં અડાડ્યું ત્યાં અડી જુઓ આપણે આવી રીતના વેલ્ડિંગ લાગ્યું છે પેટીમાં આપણે નેવી લાવ્યા એમાં